मालपुर त्रिवेदी मेवाड़ा ब्राह्मण पण संचालित श्री रक्षेश्वर महादेव सानिध्य वैदिक पद्धति थी दाताओना सहयोग थी बनावेला यज्ञशाला नो शुभारंभ निमित्ते भूदेवो द्वार होमादक रुद्र योजायो। मालपुर खाते वेत्रवती नदीना किनारे आवेल त्रिवेदी मेवाड़ा ब्रह्म समाज संचालित देवाधि देव रक्षेश्वर महादेव मंदिर खाते समाजना भामासाए ना दानथी थई रहेला विकासना कामों पैकीनों एक महत्वनुं कहेवाय एवी यज्ञशालानो आजे शुभारंभ करायो। यज्ञ मंडपनुं शास्त्रमां बहु महत्व छे। कोईपण यज्ञ करवो होय तो जेवो यज्ञ जेटली आहुति होय एटला प्रमाणमां यज्ञ कुंड अने मंडप बनावो पड़े छे। તે મુજબ માલપુર બ્રહ્મ સમાજ સંચાલિત મહાદેવ સાનિધ્ય પ્રખર વેદ આચાર્યો દ્વારા નક્કી કરેલ માપ મુજબ વૈદિક પદ્ધતિથી ચાર વેદના ચાર દ્વાર સહિત અધ્યમાં યજ્ઞકુંડ બનાવી આખી યજ્ઞશાળા 22 લાખ રૂપિયાના ખર્ચે નિર્માણ પામી અને બાજુમાં જ પ્રતીક્ષા ખંડ બનાવવામાં આવ્યો છે, જેથી યજ્ઞશાળામાં યજ્ઞ કરતા ભૂદેવો સિવાય સમાજના અગ્રણી શ્રદ્ધાળુઓ ભાઈ બહેનો ત્યાં બેસીને યજ્ઞનો લાભ લઈ શકે। આ યજ્ઞશાળા સમાજના શુભચિંતકો દ્વારા મરેલ દાન દ્વારા બનાવવામાં આવી છે, જેમાં યજ્ઞશાળા અને પ્રતીક્ષાલયના મુખ્યદાતા સ્વર્ગીય રુક્ષ્મણીબેન ભાવાની શંકર ઉપાધ્યાય તથા સ્વર્ગીય આનંદીબેન કનૈયાલાલ ઉપાધ્યાયના સ્મરણાર્થે સ્વર્ગીય કનૈયાલાલ ભવાની શંકર ઉપાધ્યાય પરિવાર દ્વારા દાન આપવામાં આવ્યું તથા ભવ્ય પ્રતીક્ષાલય માટે માલપુરના જ વતની અને હાલ અમેરિકા સ્થિત ઉદ્યોગપતિ વિષ્ણુપ્રસાદ જે ગોર તથા સૂર્યાબેન વિષ્ણુપ્રસાદ ગોર દ્વારા દાન આપવામાં આવ્યું હતું। આજરોજ આ વૈદિક યજ્ઞશાળા અને ભવ્ય પ્રતીક્ષાલયનો શુભારંભ નિમિત્તે માલપુર બ્રહ્મ સમાજના પ્રખર પંડિતો દ્વારા હોમાત્મક લઘુરુદ્ર કરવામાં આવ્યો। આ હોમાત્મક લઘુરુદ્રમાં બંને મુખ્યદાતાઓ વતી માલપુર ત્રિવેદી મેવાડા બ્રહ્માંડ પંચના પ્રમુખ વ્રિજેશકુમાર કે પંડ્યા સજોડે પૂજામાં યજમાન પદે સ્થાન શોભાવ્યું હતું। આ હોમાત્મક લઘુરુદ્ર બાદ સમાજના અબાલ વૃદ્ધ સૌ કોઈ યજમાનદાતાઓ દ્વારા બ્રહ્મભોજનનું આયોજન કરાયું હતું। નમન પંડ્યા, ચેડેશ ટીવી, અરવલ્લી।